હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ગુડ આફ્ટરનૂન. ધોરણ 3 વિષય અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે થી 5 પ્રથમ સત્રમાં શીખી ગયા. હવે પાઠ નંબર 6. તો 6 સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. સાઉન્ડ્સ એટલે અવાજ અને એનિમલ્સ એટલે પ્રાણીઓ અને બર્ડ્સ એટલે પક્ષી. તો આ બધા નામ, આ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ આપણે શીખવાના છે. તો કયા કયા પ્રાણીઓના નામ છે તે અહીંયા જોઈ લઈએ. કયા કયા પ્રાણીઓના અવાજ છે તો જોઈ લો. આ પાન નંબર 26 ઉપર જો લેસન નંબર 6 એમાં છે એ ડોગ બાર્ક્સ. ડોગ એટલે કૂતરો. કૂતરાનો અવાજ કેવો હોય? બાર્ક. BARKS. બાર્ક એટલે ભસવું. કૂતરો કેવું કરે? કેવો અવાજ આવે કૂતરાનો? તો ભસવાનો. એ કેટ. કેટ એટલે બિલાડી. બિલાડીનો અવાજ કેવો હોય? તો મ્યાઉ મ્યાઉ. મ્યાઉ. બિલાડીના અવાજને અંગ્રેજીમાં શું કહેવાય? તો મ્યુઝ. MEWS. એ કાવ. કાવ એટલે ગાય. ગાયનો અવાજ કેવો હોય? ભાંભરે. ગાય શું કરે? ભાંભરે. તેને અંગ્રેજીમાં શું કહેવાય? મૂસ. MOOS. મૂસ એટલે ગાય ભાંભરે છે. બરાબર. હવે સીપ. સીપ એટલે ઘેટું. ઘેટું શું કરે? ઘેટાનો અવાજ કેવો હોય? બે બે કરવું. અને એને અંગ્રેજીમાં શું કહેવાય? બ્લીટ્સ. BLEAT. બ્લીટ એટલે બે બે કરવું. હવે પીગ. આ પીગ છે. પીગ એટલે ડુક્કર. ડુક્કરનો અવાજ કેવો હોય? ગ્રન્ટ એટલે ડરકવું. ગ્રન્ટ એટલે ડરકવું. તો GRUNTS. ગ્રન્ટ્સ એટલે ડરકવું. એ ડોંકી. ડોંકી એટલે ગધેડો. ગધેડાનો અવાજ કેવો હોય? હોંચી હોંચી. અને અંગ્રેજીમાં શું કહેવાય? બ્રે. BRAY. બ્રે એટલે હોંચી હોંચી કરવું. ગધેડાનો અવાજ ભૂંકવું. તો આપણે અત્યારે આ પ્રાણીઓ આપેલા છે તેના નામ, તેના સ્પેલિંગ અને તેના અવાજ અને તેના સ્પેલિંગ લખવાના છે. તો જુઓ બાળ મિત્રો, અહીંયા આગળ જો પહેલાં તો આપણે પ્રાણીઓના નામ લખી લઈશું. તે આપણે ભૂલી ગયા છે, તેને ફરી યાદ કરી લઈશું. તો DOG. ડોગ એટલે કૂતરો. બરાબર. CAT. કેટ એટલે બિલાડી. બરાબર. COW. કાવ એટલે ગાય. શીપ. SEEP. શીપ એટલે ઘેટું. બરાબર. પીગ. PIG. પીગ એટલે ડુક્કર અથવા તો ભૂંડ. શું કહેવાય? ભૂંડ. ડોંકી. DONKEY. ડોંકી એટલે ગધેડું. બરાબર. આટલા પ્રાણીના નામ આપણે જોયા અને આ જ પ્રાણીના અવાજ આપણે જોવાના છે. હવે અવાજનો સ્પેલિંગ જોવો હોય તો અવાજનો સ્પેલિંગ ખાસ મળે કરવાનો છે. તો સાઉન્ડ્સ. સાઉન્ડ્સ એટલે અવાજ. તો આપણે SOUNDS. સાઉન્ડ્સ એટલે અવાજ. એટલે આપણે અવાજ. અને એનિમલ્સ. એનિમલ્સ એટલે પ્રાણીઓ. એનિમલ્સ એટલે પ્રાણીઓ. બરાબર. અને બર્ડ્સ. BIRDS. બર્ડ્સ એટલે પક્ષીઓ. તો આપણે એનિમલ્સ અને બર્ડ્સના અવાજ આપણે શીખવાના છે. તો પહેલા અહીંયા કયું ચિત્ર આપેલું છે જો. તો ડોગ. ડોગ એટલે બાર્ક. એટલે બાર્કનો સ્પેલિંગ લખવાનું છે કે તમારે 5 વાર લખવાનું છે. તો જુઓ આપણે બાર્ક્સ. ડોગનો અવાજ બાર્ક્સ. કૂતરો કેવો અવાજ કરે? બાર્ક એટલે ભસવું. તો BARK. બાર્ક એટલે
કેટનો અવાજ મ્યાઉ મ્યાઉ કરવું. તો મ્યાઉ મ્યાઉને ઇંગ્લિશમાં શું કહેવાય? મ્યુઝ. તો MEW બરાબર. મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. મ્યાઉ મ્યાઉ કરવું. બરાબર. મ્યાઉ મ્યાઉ બિલાડીનો અવાજ મ્યાઉ મ્યાઉ. હવે છે ગાવ. કાવ. શું છે? કાવ. કાવ એટલે ગાય. ગાય ભાંભરે. ગાયના અવાજને શું કહેવાય? ભાંભરે. તો ઇંગ્લિશમાં શું કહેવાય? મૂસ. મૂસ. MOOS મૂસ. બરાબર. મૂ શું કહેવાય? મૂ. મૂ એટલે ભાંભરવું. મૂ એટલે ભાંભરવું. બરાબર. હવે છે સીપ. સીપ એટલે ગેટો. ગેટાના અવાજને બે બે કરવું એટલે બ્લીટ. તો બ્લીટ. ગેટાના અવાજને શું કહેવાય? બ્લીટ. BLEATS બ્લીટ એટલે બે બે કરવું. બરાબર. હવે છે પીગ એટલે ભૂંડ. તો ભૂંડના અવાજને શું કહેવાય? ગ્રન્ટ. અને ભૂંડ કેવો અવાજ કાઢે? તો ડરકવું. તો ડરકવાને અંગ્રેજીમાં શું કહેવાય? ગ્રન્ટ. GRUNTS ગ્રન્ટ એટલે ડરકવું. ગ્રન્ટ એટલે ડરકવું. હવે ડોન્કી. ડોન્કી એટલે ગધેડો. ગધેડો શું કરે? ભૂકે. ગધેડાના અવાજને ભૂકે. હોંચી હોંચી કરે અને ભૂકું કહેવાય. તો એના અવાજને શું કહેવાય? બ્રે. તો બ્રે એટલે ભૂકું. તો આજે આપણે આટલા પ્રાણીના નામ, સ્પેલિંગ અને તેના અવાજવાળા આવતા વિડીયોમાં પછી પાછળના જેટલા પક્ષીઓ છે તેના અવાજ જોઈશું, તેનો સાઉન્ડ જોઈશું. તો ફરી એકવાર જોઈ લઈએ આપણે. DOG ડોગ એટલે કૂતરો. CAT કેટ એટલે બિલાડી. COY કાવ એટલે ગાય. SHEEP સીપ એટલે ગેટું. PIG પીગ એટલે ભૂંડ. DONKEY ડોંકી એટલે ગધેડું. સાઉન્ડ SOUNDS સાઉન્ડ એટલે અવાજ. ANIMALS એનિમલ્સ એટલે પ્રાણી. BIRDS બર્ડ્સ એટલે પક્ષી. જે આ બધા પ્રાણીઓ આપ્યા છે તેનો અવાજ. તો BARK બાર્ક એટલે ભસવું. MEW મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. MO મૂ એટલે ભાંભરવું. બ્લીટ BLEATS બ્લીટ એટલે બે બે કરવું. GRUNT ગ્રન્ટ એટલે ડરકવું. BRAY બ્રે એટલે ભૂકવું. તો આગળના પાઠમાં બીજા વિડીયોમાં વર્ડ્સના અવાજ શીખીશું, સાઉન્ડ શીખીશું. નમસ્તે બાળ મિત્રો. આગલા વિડીયો સાથે મળીશું.